Welcome back once again. This is your host Darshan and welcome to Wild Kitchen. That is Darshan's Kitchen. તમે પનીર ચીલી તો ખાધેલું હશે, પણ ફ્રેન્ડ્સ તમે એક વસ્તુનું નામ સાંભળ્યું છે, પનીર 65. પનીર 65. આની પાછળની એક નાની હિસ્ટ્રી છે. એક પ્રૂવન કેટલી છે મને ખબર નથી, પણ એવું કહેવામાં આવે છે કે સાઉથમાં એક બહુ ફેમસ રેસ્ટોરન્ટ હતું, એક 65 નંબરની એક ડિશ હતી, એ નોનવેજ હતી એનીવે, પણ એમાંથી પછી ફ્રેન્ડ્સ આવી રીતના એનો ઉદ્ભવ થયો છે, બહુ ફેમસ થઈ, એટલે હવે એને પનીર 65, ગોબી 65 એવી રીતના, અથવા મંચુરિયન 65 એવી રીતના બધા નામ પડી ગયા. તો આજે એમાંની આપણે પનીર 65 બનાવીશું. ખૂબ જ ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન ટચ છે, મસ્ત રેસીપી છે એકદમ. સૌથી પહેલાં તો જો પનીર મેં લીધેલું છે, બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સનું આપણે પછી કામ પડશે, એટલે હું તમને ત્યારે એક્સપ્લેન કરી દઈશ એકચ્યુઅલી. તો આ લગભગ 200 ગ્રામ જેવું પનીર લીધેલું છે. પનીરના પીસીસ મેં ઓલરેડી કરી લીધેલા છે, રૂમ ટેમ્પરેચર છે. ઓકે, તો જો એને આવી રીતના પહેલાં એડ કર્યું. પનીરમાં અત્યારે મેં કાંઈ એડ નથી કર્યું. જો તો એક મિક્સિંગ બોલમાં પનીર લીધેલું છે. હવે સૌથી પહેલાં હું એમાં મીઠું એડ કરું છું. અત્યારે ઉપરથી મીઠું એડ કર્યું. ઓકે, હવે રેડ ચીલી થોડું તીખું રાખજો ફ્રેન્ડ્સ, કારણ કે 65 હોય છે, પછી તમારી વિશ. અને હવે હું આ રેડ ચીલી સોસ એડ કરું છું, જે ચાઇનીઝનો લો હોય ને. એકચ્યુઅલમાં ફ્રેન્ડ્સ ચીલી પેસ્ટ પડે છે, પણ મારી પાસે પેસ્ટ નથી અત્યારે, એટલે હું આ યુઝ કરું છું. તમારી પાસે રેડ ચીલી સોસ ન હોય તો બી ચાલશે, તમે રેડ ચીલી થોડુંક ઝાઝું ઉપયોગ કરજો. ઓકે, હવે જિંજર, આદુ સારી ક્વોન્ટિટીમાં નાખજો ફ્રેન્ડ્સ, અને આ લીલું મરચું એની પેસ્ટ. હવે ફ્રેન્ડ્સ આવી રીતના જો મિક્સ કરવાનું છે, આવી રીતના તમે શેક કરજો. ચમચી કે એનાથી ના કરશો, અધરવાઇઝ પનીર તૂટતું જાય છે. તો જો પહેલાં ડ્રાય જ બધું આવી રીતનું મિક્સ જો આમ કરી લેજો. તો વિધિન 30 સેકન્ડ્સમાં ફ્રેન્ડ્સ જો આપણું આમ બધું મિક્સ થઈ ગયું, હાથ બી ના બગડ્યા અને પનીર બી ના તૂટ્યું. હવે આપણે સૌથી પહેલાં એમાં મેંદો એડ કરીશું. થોડો મેંદો નાખ્યા બાદ થોડો રાઈસ ફ્લાર અથવા કોર્નફ્લાર. ઓરિજિનલી છે ને જે રાઈસ ફ્લાર પડે છે, કોર્નફ્લાર એ આપણે પનીર ચીલીમાં પડે છે. તો રાઈસ ફ્લાર એટલે આપણે જે ચોખાનો લોટ હોય એ છે, એ થોડો નાખી અને હવે જો એને બી આવી રીતના મિક્સ કરી દઈશું. આવી રીતના ટોસ જો આવી રીતના આમ કરતાં મિક્સ કરજો. હવે આપણે પાછો થોડો મેંદો એડ કરીશું. આનો ડિટેલમાં ફ્રેન્ડ્સ એક્સપ્લેનેશન મેં તમને પનીર ચીલીનો જે આપણો લેટેસ્ટ વિડીયો છે એમાં કરેલું હતું, તો એ તમે ખાસ એ બી જોઈ લેજો. હવે આપણે પાછું ટોસ કરશું. થોડું બધા ચોંટી જાય તમે સ્પૂનનો ઉપયોગ કરીને સહેજ નીચેથી કરી શકો છો આમ. અને પાછું ટોસ. હવે જો ફ્રેન્ડ્સ તમે કેટલું મસ્ત કોટિંગ ઉપર થઈ ગયું તમે જોઈ શકો છો. છતાં એકવાર હું હજી કોટ કરીશ, તો કાં તમે પાણીના થોડા છાંટા મારી શકો છો. હું મારી પાસે થોડો રેડ ચીલી સોસ છે એ થોડો હું એડ કરું છું, એટલે સેજ લિક્વિડી થઈ જાય. પછી એક આવી રીતના ટોસ કરી અને પાછો થોડો કોર્નફ્લોર. બસ હવે પાછું ટોસ્ટ હું કરી લઈશ. નીચેથી સેજ થઈ ગયું છે, ચોટી ગયું છે, એકવાર બસ આવી રીતના ઉખાડી લઈશું અને પાછું ટોસ્ટ. ફ્રેન્ડ્સ વિડીયો થોડો લાંબો થાય છે, પણ મારે તમને એકચ્યુઅલી એક્સપ્લેન પ્રોપર રીતે કરવું છે, એના કારણે. હવે ફ્રેન્ડ્સ જો હું તમને ક્લોઝઅપ દેખાડું. સો ફ્રેન્ડ્સ જો આ તમારી સામે જ છે, પહેલેથી છેલ્લે સુધી આપણે હાથ જો મારા ક્લીન છે એકદમ, અને એનું કોટિંગ જુઓ એકદમ પરફેક્ટ. એનું જે કોટિંગ હોપફુલી તમને ક્લિયર દેખાશે હમણાં થોડી વારમાં. જુઓ કેટલું થઈ ગયું છે. આ રીતે તમે પનીર ચીલી બનાવતી વખતે બી તમે કરી શકો છો. ઓકે, સો ફ્રેન્ડ્સ હવે અહીંયા સાઈડમાં મેં તેલ મૂકી દીધેલું છે. તેલ આપણે મીડિયમ રાખવાનું છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ બીજી બી તમને વસ્તુ કહેવાનું, જો હાથ મારા હજી ચોખ્ખા રહે છે અને આમાં જરાય મમરીને એવું પડતું નથી. તમે પેલું લિક્વિડ બેટર બનાવો છો ને ત્યારે ખબર છે તમને મમરીને એવું બહુ પડે છે, તો આમાં એ તમને એ પ્રશ્ન નહીં રહે. તો એક એક કરી અને જો એડ કરતો જાઉં છું, જેથી તેલ બી નહીં બગડે આપણું. અને આપણે ડબલ ફ્રાય કરવાના છે ફ્રેન્ડ્સ.
જુઓ ફ્રેન્ડ્સ, તેલ તમે ચોખ્ખું કેટલું છે એ જુઓ ને. પનીરના પકોડામાં તમે જુઓ, તમને ઓલી મમરી દેખાય છે જરાય ક્યાંય. એટલે ફ્રેન્ડ્સ, એટલે જ હું તમને કહું છું કે દર્શન કિચન જોતા રહ્યો, શેર કરો ફ્રેન્ડ્સ, કે તમને પ્રોફેશનલ કામ કેવી રીતે થાય વ્યવસ્થિત એ તમને એમાં જોવા મળશે. એટલે ખાસ તમને જો આ વિડીયો ગમે તો આપના ગ્રુપમાં આપના ફ્રેન્ડ્સ સાથે શેર કરો પ્લીઝ. ફ્રેન્ડ્સ, આપણે એકચ્યુઅલી ખૂબ જ ક્રિસ્પી બનાવવા છે, તો આપણે ડબલ ફ્રાય કરીશું. તો 50થી 60% જેવા ફ્રાય થાય, આપણું બધું સેટ થઈ જાય એટલે આપણે હવે કાઢી લઈશું. પછી આપણે રીફ્રાય કરીશું. તો વોકમાં જો બધું કાઢી લઉં છું હવે. ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણે હવે જે મંચુરિયન છે થોડા પનીરના પીસીસ એ ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજું ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. પનીર 65માં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રાઈ અને લીમડાનો વઘાર. તો આ જો લીમડો મેં રાખ્યો છે, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ બે વસ્તુ હશે તો જ પનીર 65 બનશે. ઓકે, તો જો આ મેં લીમડો લીધેલો છે સારી ક્વોન્ટિટીમાં. થોડા કેપ્સિકમ એડ કરીએ છીએ. તમે અનિયન ગાર્લિક ખાતા હોય તો તમે ડુંગળીનો બી યુઝ કરી શકો છો. આ સૂકા મરચાં છે, આને હું થોડા કટ કરી દઈશ. થોડી કોથમીર, કેચઅપ અને રેડ ચીલી સોસ. અને આપણે જે મસાલાદાની હોય આપણે એમાંના આપણે બસ થોડી રાઈ જોશે અને થોડો ગરમ મસાલો. અને આ હોટલનું ઓલવેઝ દરેક હોટેલ હોય ફ્રેન્ડ્સ, આ વસ્તુ પડે છે. અજીનોમોટોનું આ ઓલ્ટરનેટ છે, સિઝનિંગ પાવડર. આ દરેક હોટલ્સમાં હોય છે ફ્રેન્ડ્સ. તમે અજીનોમોટો ફિશ તમે યુઝ કરી શકો છો. હું આ યુઝ કરીશ આમાં. આનાથી એકદમ મેજિક આવી જાય છે. એક બી વસ્તુ કહેવાની છે કે ઓરિજિનલી ઘણી રેસીપી અથવા ઘણા શેફ્સ એવું કરે છે કે આપણે જે પનીર અત્યારે જે ટોસ્ટ કરીએ છીએ એ એકચ્યુઅલી દહીંમાં કરે છે એ લોકો. અને સાઉથ ઇન્ડિયામાં એકચ્યુઅલી ડિશ સાઉથ ઇન્ડિયાથી જ ઓરિજિન થઈ છે. તો તે થોડું દહીં નાખી અને પાણીની જગ્યાએ એ લોકો દહીંનો યુઝ કરે છે. અને એમાં આવી રીતના ટોસ્ટ કરી પછી એકચ્યુઅલી ફ્રાય કરે છે. તો તમે એ બી કરી શકો છો એ રીતે બી. તેલ એકદમ ગરમ છે. હવે આપણે સંભાળીને એડ કરીશું. તો એડ કરી દઈશું આપણે. એક સાથે જ એડ કરી દેવાના છે. હવે તમે ચિંતા ના કરતા. અને એકદમ કલર ઉપરથી એકદમ ડાર્ક ના આવી જાય લાલ, ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કલર એકદમ મસ્ત આવી ગયો છે. હવે આપણે કાઢી લેવાના છે. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો એકદમ કડક આપણા બોલ્સ હવે રેડી થઈ ગયા છે. હવે એકચ્યુઅલી આપણે વઘાર કરવાનો છે, તો હવે એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર તરફ આગળ વધી રહ્યા છીએ. તો અહીંયા મેં મારું પ્રોફેશનલ એઝ ઓલવેઝ વોક લીધેલું છે. ચાઇનીઝ કઢાઈ જે કે છે એ તમે કઢાઈમાં બી કરી શકો છો. તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે સૌથી પહેલાં એમાં રાઈ એડ કરવાની છે. સારી ક્વોન્ટિટીમાં ફ્રેન્ડ્સ રાઈ એડ કરજો. ફ્રેન્ડ્સ, થોડું બધું ઉઠશે એટલે તમે આ થોડું સંભાળીને કરજો, તમારું કિચન ના બગડે. ઓકે, સૌથી પહેલાં રાઈ એ તતડે એટલે હું થોડા કેપ્સિકમ એડ કરી દઉં છું. થોડા સૂકા લાલ મરચાં છે. લાલ મરચાં અને ફ્રેન્ડ્સ આ જો લીમડો, મીઠો લીમડો જે છે એ છે. હવે ફ્રેન્ડ્સ, હવે નેક્સ્ટ સ્ટેજ ઉપર હું આદુની પેસ્ટ એડ કરું છું. આદુ અને થોડું મરચું. તમે લસણ ખાતા હોય તમે એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરીએ. એકદમ પ્રોપર તડકો લાગ્યો ફ્રેન્ડ્સ જો આપણો. હવે સેજ ગેસ આપણે સ્લો કરી દીધો. થોડું ફ્રેન્ડ્સ જો આ રેડ ચીલી હું એડ કરું છું. થોડો ટમેટો કેચઅપ. ઓકે, થોડી કોથમીર અને શેફનું જે સિક્રેટ હોય એ અરોમેટ પાવડર. અરોમેટ પાવડરમાં બી ફ્રેન્ડ્સ સોલ્ટ હોય છે એટલે તમે સોલ્ટ તમે જોઈને એવી રીતના એડ કરજો. તો 1/2 ટીસ્પૂન જેટલો અરોમેટ પાવડર. ના હોય તો ચિંતા ના કરતા ચાલશે. એકવાર મિક્સ કર્યું અને બસ હવે ફ્રેન્ડ્સ આપણા જે મંચુરિયન બોલ્સ હતા એ એડ કરી અને ઝાઝું કૂક નથી કરવાનું ફ્રેન્ડ્સ. તો હવે આપણે ટોસ કરી લઈશું આવી રીતે.
બસ ટોસ કરી અને થોડી કોથમીર હજી ઉપરથી, સારી એવી અમાઉન્ટમાં કોથમીર અને થોડું લીંબુનો જ્યુસ. બસ હવે મિક્સ એકવાર, ગેસ બંધ, ખાસ ગેસ બંધ કરી દેજો. અને એકદમ ફ્રેન્ડ્સ વેઇટ ના કરતા, સોગી થતા વાર નહીં લાગે આ વસ્તુને. ઇન્સ્ટન્ટ હવે સર્વ કરી દઈશ. અને ફ્રેન્ડ્સ ઇન્સ્ટન્ટ જ જો હોટલમાં જેવી રીતના થાય ડાયરેક્ટ જ સીધું સર્વિંગ ડિશની અંદર, કારણ કે આપણે વેઇટ નથી કરવાનો. એનો કલરને જો કેટલું ટેમ્પટિંગ લાગે છે. હું તો એકચ્યુઅલી ટ્રાય બી કરી દઈશ. પનીર ચીલીના જેટલા શોખીન છે એકવાર તમે આ ટ્રાય કરજો આપણે ઇન્ડિયન ટચ સાથે. ખરેખર એક વસ્તુ જ અલગ છે. થોડું સ્પાઇસી હોય છે, મેં એકચ્યુઅલી ડેલિબરેટલી કરેલું બી છે સ્પાઇસી, પણ એ સ્પાઇસી રાખજો તો ખરેખર મજા આવશે. તો બસ ફ્રેન્ડ્સ આવી રીતે ચેનલ જોતા રહો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સર્જન સાઇનિંગ ઓફ. ગુડ બાય.